रविवार जुनियर क्लार्क परीक्षा ने लई नवसारी जिला कलेक्टर अमित प्रकाश यादव की अध्यक्षता में जिला सेवा सदन नवसारी खाते प्रेस कॉन्फरेंस योजाई हती। पत्रकारों ने विगत आपता जिला कलेक्टर अमित प्रकाश यादव जणाव्युं के आ परीक्षा तारीख 9/4/2023 ना रोज बपोरे 32 कलाक थी 31 कलाक दरमियान नवसारी जिला ना 75 परीक्षा केन्द्रों 901 वर्ग खंडो में योजनार छे, जेमां कुल 27,030 उम्मीदवारों परीक्षा आपशे। परीक्षार्थियों ने कोई मूंझवण के मार्गदर्शन की जरूर जणाय तो हेल्पलाइन नंबर 0247-25-74-77 पर संपर्क करी शकाशे। जिला कलेक्टरे वधुमां उमेर्युं हतुं के आ परीक्षा आयोजनबद्ध रीते सुपेरे पार पड़े ते माटे जिला वहीवटी तंत्र द्वारा परीक्षाना तमाम केन्द्रों पर फरज बजावनार अधिकारी कर्मचारियों ने तालीमबद्ध करवामां आव्या छे। आ परीक्षाना सरल संचालन माटे परीक्षा केन्द्रों पर बोर्डना प्रतिनिधि 80, केन्द्र संचालक 75, सीसीटीवी ऑब्जर्वर 75, सुपरवाइजर 291, खंड निरीक्षक 1,070, क्लार्क 116 तथा पुलिस गार्ड 375 ने संबंधित फरजो माटे निमणूक कराया छे। आ उपरांत 28 फ्लाइंग स्क्वॉड नी रचना करवामां आवी छे। आम कुल 2,505 अधिकारी कर्मचारियों ने फरज पर नियुक्त कराया छे। जिलाना दरेक केन्द्र पर तमाम उम्मीदवारों नी नियम अनुसार चकासणी करवामां आवशे तथा फाळवेला वर्गखंडमां उम्मीदवारोए समयसर प्रवेश मेळवी लेवानो रहेशे। उम्मीदवार परीक्षा केन्द्रमां हॉल टिकिट, फोटो, ओळख कार्ड तथा बॉलपेन साथे प्रवेश करी शकशे। उम्मीदवारे पोतानी साथे परीक्षा केन्द्रमां मोबाइल फोन, डिजिटल स्मार्ट वॉच, कैल्क्युलेटर, अन्य साहित्य लई जवा पर प्रतिबंध छे। सदर परीक्षा अंतर्गत कोई पण व्यक्ति गैररीति आचरशे तो तेने गुजरात जाहिर परीक्षा गैररीति अटकाववा बाबत विधेयक 2023 तथा फौजदारी कायदा अधिनियम 1973 अंतर्गत कायदाकीय जोगवाई मुजबनी शिक्षा करवामां आवशे। साथ जिला कलेक्टरे तमाम उम्मीदवारों ने आ परीक्षा माटे शुभेच्छा पाठवी हती। आ प्रेस कॉन्फरेंस में जिला विकास अधिकारी पुष्पलता, अधिक कलेक्टर केतन जोशी, जिला शिक्षण अधिकारी राजेश्वरी टंडेल, नायब जिला विकास अधिकारी सीता पटेल, सहायक माहिती नियामक यज्ञेश गोसाई तथा नवसारी ना प्रिंट अने इलेक्ट्रॉनिक मीडिया ना पत्रकार मित्रों हाजर रह्या हता। पंचायत सेवा पसंदगी मंडल तरफ थी जे पंचायत सेवा वर्ग 3 ना जुनियर कारकुनी परीक्षाओ 9/4/2023 ना रोज योजनार छे। आ परीक्षा नवसारी जिल्लामां 75 परीक्षा केन्द्र उपर थनार छे અને આપણા જિલ્લા અને બીજા જિલ્લાઓમાંથી 27,030 જેવા પરીક્ષાર્થીઓ આ પરીક્ષા આપવાના છે। 2,505 જેવા અધિકારીઓ અને કર્મચારીઓ આ પરીક્ષાના સફળ આયોજન માટે સેવા બજનાર છે। અને જિલ્લાની 375 જેવા પોલીસ ગાર્ડ, એમાં એએસઆઈ, પીએસઆઈ, મહિલા અને પુરુષ પોલીસ કોન્સ્ટેબલનો પણ સમાવેશ છે, એ લોકો પણ કેન્દ્ર ઉપર રહેશે। આ સાથે સમસ્ત જિલ્લાનું પોલીસ દળ, ટ્રાફિક અને ટોળાના ભેગા થાય અને પરીક્ષા કેન્દ્ર ઉપર પણ કોઈ અવ્યવસ્થા ના થાય આ માટે આ જિલ્લામાં કાલે સેવા બજનાર છે। દરેક ઉમેદવારથી એમના જે હોલ ટિકિટ છે આમાં લખેલું જ છે કે પરીક્ષા કેન્દ્રમાં ફક્ત હોલ ટિકિટ, ફોટો, ઓળખ કાર્ડ અને બોલપેન સાથે જ પ્રવેશ કરી શકાશે। અન્ય કોઈ પણ સાહિત્ય અથવા ઇલેક્ટ્રોનિક્સ સાધન, ડિજિટલ સાધનનો ત્યાં પ્રવેશ વર્જિત રહેશે। તમામ ઉમેદવારોના 100% ફિસ્કિંગ કરવામાં આવશે। મહિલા ઉમેદવારોની ફિસ્કિંગ માટે પણ દરેક પરીક્ષા કેન્દ્રમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે। આ સમગ્ર પરીક્ષા સીસીટીવી સુપરવિઝનમાં થવાની છે, એનું ડોક્યુમેન્ટેશન થવાનું છે। આ પરીક્ષાના સફળ આયોજન માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી ફોજદારી કાર્યરીતિ અધિનિયમની ધારાઓ અંતર્ગત જાહેરનામા કરવામાં આવ્યા છે। ગુજરાત પોલીસ અધિનિયમ તરફથી પણ જાહેરનામા કરવામાં આવ્યા છે। ડીજે, લાઉડ સ્પીકર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે। પરીક્ષા કેન્દ્રની 100 મીટરની હદમાં ઝેરોક્સ મશીન અને ફેક્સ મશીન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે। અને પરીક્ષા કેન્દ્રમાં કોઈ પણ પરીક્ષાર્થીને અવગળ ઊભી ના થાય એના માટે જીએસઆરટીસી, અમારા જે એસટી ડિપાર્ટમેન્ટ છે, એની ટીમ અને ડીજીવીસીએલની ટીમ સતત કાર્યરત રહેશે। સાથે હું એક વસ્તુ પણ આપ લોકોને જણાવું છું, ગુજરાત સરકાર તરફથી પરીક્ષાને જાહેર પરીક્ષાને આયોજન માટે અને અનફેર મીન્સને અટકાવવા માટે ખૂબ સખત કાયદા લાવ્યા છે વિધાનસભા તરફથી। એમાં કોઈ પણ પરીક્ષાર્થી જો અયોગ્ય માધ્યમનો ઉપયોગ કરશે અને દોષિત ઠરાવવામાં આવશે તો એને વધુમાં વધુ 3 વર્ષ સુધી કેદની સજા અને ઓછામાં ઓછા 1,00,000 રૂપિયા દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે।
અને કોઈ પણ વ્યક્તિ જે સંગઠિત કાવતરું રચીને આ કાયદાની જોગવાઈ ભંગ કરશે એને 7 વર્ષથી 10 વર્ષ સુધીની કેદ અને 1 કરોડથી ઓછો નહીં એટલે દંડની જોગવાઈ કરવામાં આવી છે। અને કોઈ પણ અધિકારી અથવા કર્મચારી જે પરીક્ષાની જવાબદારીમાં સોંપાયેલું હોય અને અયોગ્ય માધ્યમનો ઉપયોગ કરશે તો એને પણ 5 વર્ષથી 10 વર્ષ સુધીની કેદ અને 10 લાખથી 1 કરોડ રૂપિયા સુધીની દંડની જોગવાઈ કરવામાં આવેલી છે। પરીક્ષાના આયોજન દરમિયાન કોઈ પણ નિરીક્ષણ ટીમને જો અવરોધ ઊભા કરાશે તો એને પણ 3 વર્ષ સુધીની કેદ અને ઓછામાં ઓછા 1 લાખ દંડની જોગવાઈ કરવામાં આવી છે। આ કડક કાયદા સિવાય તંત્ર એમની આગોતરા આયોજનમાં આ પ્રમાણે કર્યું છે કે કોઈ પણ આ પ્રકારનો કિસ્સો નહીં બને અને 100% ફિસ્કિંગથી અને અમારા મીડિયાના મિત્રોની મદદથી આ માહિતી દરેકમાં પહોંચે કે આપણે નોજવાનોના ભવિષ્ય સાથે કોઈ પણ વ્યક્તિ ચેડા કરવાનો પ્રયાસ નહીં કરે એ બધા જોડે મારી અપીલ છે। ધન્યવાદ। આવતીકાલે તારીખ 9 એપ્રિલ 2023ના રોજ સમગ્ર રાજ્યમાં જૂને ક્લાર્કની એક્ઝામનું આયોજન કરવામાં આવ્યું છે। 5 લાખથી વધારે ઉમેદવારો આ એક્ઝામમાં ભાગ લઈ રહ્યા છે જે લોકો જૂને ક્લાર્કની એક્ઝામ આપવાના છે। આ એક્ઝામના બંદોબસ્તના ભાગરૂપે આજે નવસારી જિલ્લાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સમગ્ર જિલ્લાના તમામ 75 સેન્ટર પર જે પોલીસ કામગીરી કરવાના છે એ તમામે તમામ પોલીસ કર્મીઓનું આજે બ્રીફિંગ રાખવામાં આવ્યું હતું। આ એક્ઝામમાં કુલ જિલ્લામાં 75 જેટલા સેન્ટરો અલગ અલગ 8 પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા છે એ તમામ 75 સેન્ટર ઉપર એક્ઝામનું આયોજન છે। દરેક સેન્ટર ઉપર 1 ASI, 2 પુરુષ હેડ કોન્સ્ટેબલ ASI લોકરક્ષક અને 2 મહિલા હેડ કોન્સ્ટેબલ ASI લોકરક્ષક એમ કુલ 5 માણસો દરેક સેન્ટર પર ફાળવેલા છે। દરેક સેન્ટર ઉપર નવસારી જિલ્લા પોલીસ તરફથી દરેક સેન્ટર પર એક્ઝામમાં આપવા આવતા દરેક ઉમેદવારને માર્ગદર્શન માટે એમણે કઈ કઈ વસ્તુ લઈ જઈ શકશે, કઈ વસ્તુ નહીં લઈ જઈ શકે એની સૂચનાઓ પણ અમે બેનર્સ મૂકીને એમને સૂચનાઓ આપી છે। એની સાથે સાથે દરેક સેન્ટર પર ફિમેલ્સ માટે ફિમેલ એન્ક્લોઝરની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે। સમગ્ર જિલ્લામાં સમગ્ર જિલ્લા પોલીસ વતી કુલ 3 DYSP, 18 PI, 24 PSI અને કુલ મળીને 410 જેટલા પોલીસ કર્મીઓ આ એક્ઝામના બંદોબસ્તમાં અમે ફાળવેલા છે। મીડિયા મિત્રોના માધ્યમથી હું નવસારી જિલ્લાના જે એક્ઝામ આપવા આવતા તમામ ઉમેદવારોને નમ્ર વિનંતી કરીશ કે આપ એક્ઝામ આપવા આવો ત્યારે ફક્ત પોતાનું પ્રવેશપત્ર, આપનો કોલ લેટર, 1 પેન કે 2 પેન અને એની સાથે આપનું 1 ઓળખ કાર્ડ લઈને આવી શકશો। કોઈ પણ પ્રકારનું અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણ, મોબાઈલ ફોન, સ્માર્ટ વોચ કે કોઈ પણ પ્રકારનું સાહિત્ય લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે। સમગ્ર એક્ઝામના તમામે તમામ સેન્ટર ઉપર પાર્કિંગથી માંડીને પરીક્ષા ખંડ સુધી તમામે તમામ સેન્ટર્સ સીસીટીવી કેમેરાથી સજ્જ છે એટલે તમામ ઉમેદવારો એકદમ સારા વાતાવરણમાં પરીક્ષા આપે અને એકદમ પીસફુલી આ પરીક્ષા યોજાય એવો અમારો ઉદ્દેશ્ય છે। થેન્ક યુ।